નેન્સી પેલોસીની તાઇવાન મુલાકાત અને આ મુલાકાતથી ચીન અકળાઈ ગયું છે। નમસ્કાર, હું છું હિના। તાઇવાનની જો વાત કરીએ તો તાઇવાન દક્ષિણ પૂર્વ ચીનના દરિયાકાંઠે લગભગ 100 માઇલ દૂર સ્થિત એક ટાપુ છે। તાઇવાન પોતે એક સાર્વભૌમ રાષ્ટ્ર માને છે, તેનું પોતાનું એક બંધારણ છે, પણ ચીન આ વાતને સ્વીકાર કરતું નથી, કારણ કે ચીનની સામ્યવાદી સરકાર તાઇવાનને તેના દેશનો ભાગ હોવાનું માને છે અને દાવો પણ કરે છે। હવે આ ગંભીર મુદ્દો ન જાણે કેટલા વર્ષોથી આમને આમ ચાલી રહ્યો છે। માનો કે ચીને 1895માં તાઇવાનને જાપાનને સોંપ્યું, ત્યારથી આ વિવાદ ચાલી રહ્યો છે કે તેનો અંત આવતો નથી અને આવામાં ચીનની ચેતવણી છતાં યુએસ સંસદના સ્પીકર નેન્સી પેલોસી તાઇવાનની મુલાકાત લે ત્યારે આ મુદ્દે આગમાં ઘીનું કામ કરી દે છે। આના પર વિશેષ રજૂઆત છે ચીનનો ચમકારો। તો આ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી સાથે ઓનલાઈન જોડાયેલા છે પૂર્વ એમ્બેસેડર ડોક્ટર કેતન શુક્લાને સાથે જે છે રિટાયર્ડ નેવી કોમોડોર ઉત્પલ વોરા। આ બંનેનું સ્વાગત છે। ઉત્પલજી, ચીનના અનેક રોકટોક તાઇવાનને ટાઈપ 2 નું એલર્ટ પણ આપી દીધું છે અને આ ધમકી બાદ પણ નેન્સી પેલોસી સુરક્ષા કવચ સાથે તાઇવાન પહોંચ્યા। અમેરિકા ચીન સહિત દુનિયાને શું કહેવા માંગે છે અમેરિકા? તમારી જે વાત છે એ બિલકુલ સાચી છે અને એનો જો ઓનેસ્ટ સ્ટ્રેટેજિક એનાલિસિસ જો આપણે કરીએ તો આની અંદર અમુક વસ્તુ બહુ ક્લિયરલી બહાર આવી રહી છે અને ધેટ ઇઝ કે જે રિજિયોનલ પાવર ઇક્વિલિબ્રિયમ ને પાવર કેલ્ક્યુલેશન્સ જે થવા જોઈએ એ બધા બદલાઈ રહ્યા છે, કારણ કે યુક્રેન પછી જે કંઈ પરિસ્થિતિ ઊભી થઈ અને એનાથી ઓલમોસ્ટ મોટા ભાગના ધી મેન્ડેરિન્સ ઓફ ધ વર્લ્ડ they all had predicted that Russia will get finished off, Putin will probably create suicide and the whole power equation will change. એવું કશું થયું નહીં। Russia is still there અને in fact આના best of the sanctions કરવા છતાં આજે Russia is alive, Putin is alive, peaking અને taking the charge of the world અને સાથે સાથે યુરોપ અને અમેરિકા અને UK ની ઇકોનોમી is in doldrums and it's facing unprecedented pressure. માટે the situation is totally reversed. આ situation ની અંદર America, if they have to worry about their own economy and the geostrategic the hold on the world power equation, they had to do something. Now you for a moment you see how Zelensky was played up and then again Zelensky was dropped like a hot potato અને જ્યારે ટાઈમ આવ્યો ત્યારે યુક્રેનને કોઈએ મદદ કરી નહીં અને મિસ્ટર બાઇડન went to the extent of saying no matter what happens American boots will not go on the grounds of Ukraine. But even today, even after when Nancy Pelosi was in Taiwan, the ex-Japanese defense minister has said hope USA will stand by with Taiwan and will not create the situation કે જે યુક્રેનની સિચ્યુએશન થઈ હતી। માટે મેં પહેલેથી કહ્યું છે that no two nuclear powers and that two world powers એવી 1950 થી કે પહેલાની પર તમે સિચ્યુએશન જુઓ, they will never create a situation કે જેમાં એમને એકબીજા પર ડાયરેક્ટલી બુલેટ ફાયર કરવાની આવે। એવી ઇતિહાસની અંદર એવી કોઈ વસ્તુ થઈ નથી અને માટે the two nuclear powers or two responsible world powers જે નંબર 1 and 2 કહેવાય, જેને ઇકોનોમિક પાવર, ધી મિલિટરી પાવર, ધી વર્લ્ડ પાવર, એવરીથિંગ ધેટ યુ કેન નેમ, they will never face missile to missile, ship to ship or maybe carrier battle group to carrier battle group. પણ આ જે બધી રમત રમાઈ રહી છે it is this is America's master stroke. યુરોપને ટોટલી અમેરિકા ઉપર ડિપેન્ડન્ટ કર્યા પછી, કારણ કે જે રીતે મિસ્ટર પુટિન હેઝ વેપનાઇઝ ઓઇલ એન્ડ ગેસ, યુરોપની ઇકોનોમી એટલી બધી ખરાબ સિચ્યુએશનમાં આવી છે that it is almost in the recession અને અમેરિકા is also on the verge of recession, UK is also almost in the recession અને માટે આ સિચ્યુએશનની અંદર the entire central Europe and the UK is in the basket of USA. એની પાસે એની અમ્બ્રેલા નીચે જયા સિવાય કોઈ છૂટકો નથી।
માટે the only enemy now that is left out in the world is is China now, because China is knocking the doors of America. China ni nominal GDP લેવા જઈએ તો is almost $15 trillion, અને અમેરિકાની it is roughly about $21 trillion. પણ PPP based economy તમે જોવા જાઓ તો China is already ahead of USA. માટે they have to do whatever they can do to bring China down, and so that it is not in the competition with USA. And that can only be done is by provoking China. માટે આ જે whatever the excuse જે આપવામાં આવી રહી છે કે નેન્સી પેલોસી is a congressional leader, અમારો એની પર કઈ હોલ્ડ નહોતો, અમે તો એને ના પાડી શક્યા નહીં, અને માટે it was her decision to go to Taiwan. This is all hoax. And in diplomacy everybody understands that this holds no waters. બીજી બાજુથી તમે જુઓ that Nancy Pelosi was given the US Air Force Boeing. She was escorted by the fighter jets from Japan and also the Guam base and also from Malaysia. The Ronald Reagan based carrier battle group, which has got 100 fighter jets and the F-18A Hornets and various other the lethal weaponry on board, supported by Aegis defense, the Aegis class destroyers, world's heaviest destroyers and carrier battle group, was operating next to Taiwan Straits. આ બધું without the support of Pentagon and without the support of the government of the USA and the Pacific Command, such kind of coordination was not possible. જી બિલકુલ કેતનજી આપણી સાથે જોડાયેલા છે. કેતનજી, પૂર્વ એશિયા માટે જો આપણે વાત કરીએ તો પૂર્વ એશિયાને લઈને નેન્સી પેલોસીની આ મુલાકાત આપ કઈ રીતે જોઈ રહ્યા છો? Putin will not be able to do anything. You just wait for next 2 to 3 days. Economic sanction in any case will come. Economic blockade will definitely China do, but China will do definitely much more, and that time will tell. And I am sticking my neck out, and mark my words, if China does not do it, China is doomed forever. Therefore, to survive its credibility, diplomatic, politico-military, politico-diplomatic or politico-strategic, China has to do something. And therefore, military and air blockade of the air defense identification zone, maritime boundaries, territorial waters, and everything will be undertaken by China. જી ઉત્પલજી, આપણે રોકવા માંગીશ આપણી સાથે કેતનજી શુક્લા પણ છે. જી કેતનજી, પૂર્વ એશિયા માટેની જો આપણે વાત કરીએ તો પૂર્વ એશિયા માટેની આ મુલાકાત, નેન્સી પેલોસીની મુલાકાત આપ કઈ રીતે જોઈ રહ્યા છો? આમાં એવું છે કે આખી દુનિયામાં જીઓપોલિટિકલ સિચ્યુએશન બદલાઈ રહી છે. આપણે એને બહુ સિમ્પ્લિફાઈડ વેમાં જોવા જઈએ તો ચાલી શકે એવું નથી. સૌથી પહેલા યુક્રેન વોરની આપણે જે ઉત્પલભાઈએ કહ્યું, લોકો માનતા 10 દિવસમાં કી પડી જશે અને યુક્રેન ખતમ થઈ જશે. અત્યારે પરિસ્થિતિ લેટેસ્ટ મિલિટરી રીતે જોવા જઈએ તો યુક્રેનની પાસે $100 બિલિયન ઓલરેડી આર્મ્સ આ લોકોએ આપ્યા છે, અને આવતા 2 વર્ષ સુધી યુદ્ધ ચાલશે તો ચાલશે. યુક્રેન કાઉન્ટર ઓફેન્સિવ પર છે. આખા દેશની હાલત તો આપણે જોઈ રહ્યા છીએ કે કેવી રૂસે કેવી કરી નાખી છે. એટલે આને યુક્રેનને બહુ લેવા દેવા નથી. આ આખી જે વસ્તુ થઈ રહી છે એનું કારણ એ છે કે એક બાજુ રશિયા અને ચાઇનાની જોડી છે, બીજી બાજુ નાટો, EU, જાપાન, સાઉથ કોરિયા, ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડ છે. નાટોની હમણાં જે મીટિંગ થઈ હતી, સ્ટોલ્ટનબર્ગે કહ્યું હતું કે there will be 10 years roadmap for the China. આની પહેલા બીડેને ચાઇનાના પ્રેસિડેન્ટ જોડે 2.5 કલાક વાત કરી ઘણા વર્ષો પછી. એટલે આ કઈ એવું નથી કે રાતોરાત ઊભું થયું છે. પેન્ટાગોન અને મિલિટરી એનાલિસ્ટ માનતા હતા કે નાન્સી પેલોસી ના જવું જોઈએ, પણ નાન્સી પેલોસી નંબર 3 છે, પ્રેસિડેન્ટ વાઇસ પ્રેસિડેન્ટ આવે છે, ખૂબ જ દમદાર લેડી છે. અને આની પહેલા રિપબ્લિક પાર્ટીના બી સેનેટર લિન્સી ગ્રેહામ લોકો 5 મહિના પહેલા ગયા હતા. હવે આપણે એને જોઈએ કે આના પરિપ્રેક્ષમાં કે ચાઇના શું કરશે અને આમાં શું થશે. તો આમાં એક જ વસ્તુ થશે, ચાઇના થોડો અવાજ કરશે, જાજા મેઘ વરસે નહીં, અને 2-3 મહિના સુધી ટેન્શન રહેશે. પણ ધીરે ધીરે જેમ ઘી એના સાડે પડી જાય એવી રીતે ચાઇના અને અમેરિકા એકબીજાની સામે આવવાની કોઈ શક્યતા છે નહીં. અને બીજી તરફ ડેમોક્રેસી નાન્સી પેલોસી જે કહ્યું છે એ ખૂબ અગત્યનું છે. જી બીજી તરફ એ પણ છે કે જો ચીન આક્રમણ કરતું હોય તો પછી તેને પણ ભોગવવા માટે તો તૈયાર રહેવું પડશે, કારણ કે તેના માટે પણ કઠિન પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. આમાં ઈનાબેન એવું છે કે આક્રમણ કરવું એ કઈ નાના છોકરાઓનો ખેલ નથી. આ પહેલી વાર નથી થયું. 26 વર્ષ પહેલા આ જ પરિસ્થિતિ હતી તાઇવાનની, અને એ વખતે આ જે નાન્સી પેલોસીના પહેલા જે સ્પીકર હતા ગુગી નિંક્રેટ,
એ પણ 1996માં ગયા હતા. 3-4 વીક સુધી ટેન્શન રહ્યું હતું. હવે 26 વર્ષ પછી ફરી પાછું એ રિપીટ થાય છે. પણ ચાઇનાને જે અમુક સ્ટેટમેન્ટ છે ઇમ્પોર્ટન્ટ છે કે ભાઈ વી વિલ બરી અવર એનિમીઝ ઇનકમિંગ એનિમીઝ. એટલે આપણે જે લોકલ ટેલિવિઝન કે ઇન્ડિયાની ચેનલ પર કે વોર થઈ જાય એવું કશું થવાનું નથી. બીજી વસ્તુ કે બિલ્કેને જે કહ્યું છે કે કોંગ્રેસ ઇન્ડિપેન્ડન્ટ છે, તો કોંગ્રેસના જે મેમ્બર હોય છે એ પહેલા રિપબ્લિક પાર્ટીના બી તાઇવાન ગયા હતા અને આ 6 મહિના પહેલા, અને આ વખતે ડેમોક્રેટિક પાર્ટીમાં. એમાં એક આપણા ઇન્ડિયન ઓરિજિનના રાજા કૃષ્ણમૂર્તિ પણ છે. એક જાણવા જેવી વસ્તુ છે. ચાઇના શું કરશે? ચાઇના એમના 2 વોરશિપ ત્યાં આગળ મોકલ્યા છે, ટાઈપ 055 ડિસ્ટ્રોયર અને ગાઇડેડ મિસાઇલ પ્લેન છે, અને એ લોકો એક્સરસાઇઝ એટલે ઓન ફાયર એક્સરસાઇઝ કરવાના છે. એ કરશે એની માટે જાપાને પણ વિરોધ નોંધાયો છે. પણ આમાં એક વસ્તુ એ છે કે ચાઇના આવતા 20 વર્ષ સુધી કોઈ નવું યુદ્ધ અમેરિકા જોડે કરવાનું ઇકોનોમિકલી એમને પોસાયું નથી. કોઈ પણ એમણે એ સેન્કશન જે મૂકશે તાઇવાન પર મૂકશે. એ ઓલરેડી એમણે નાન્સી પેલોસી તારે જ એનાઉન્સ કરી કે 2066 ફૂડ પ્રોડક્ટ અને 100 કંપનીઓ પર એમણે બાન મૂક્યો. એમાં આક્વાકલ્ચર, ટી, હોંગકોંગ અને ચાઇનાથી સેન્ડ જે જતી હોય છે, રેતીની લોકોને જરૂર પડતી હોય છે. કારણ કે તાઇવાન એક બહુ નાનો આઇલેન્ડ છે, 36,000 સ્ક્વેર કિલોમીટર અને 108 આઇલેન્ડ. યુરોપિયન યુનિયનમાંથી મ્યુનિક કોન્ફરન્સ વાળાએ પણ સ્ટેટમેન્ટ આપી દીધું છે કે વર્સ્ટ કેસ સિનારિયો સમટાઈમ ડુ કમ ટુ પાસ અને યુરોપ વિલ બી રેડી ઇન ફ્યુચર ટુ પ્રોટેક્ટ ધ તાઇવાન. એટલે આમાં એવું છે કે અમેરિકાના અત્યારે જે પરિસ્થિતિ છે તો એમાં બીજી એક વસ્તુ છે કે લોકલ ઇલેક્શન. એમાં 3 જગ્યાએ ઇલેક્શન છે. ચાઇનામાં ત્રીજી વાર પ્રેસિડેન્ટ બનશે જે ક્યારેય થયું નથી. તાઇવાનમાં લોકલ ઇલેક્શન છે, અને ત્રીજું અમેરિકાના ઇલેક્શન. તો એક જ દિવસમાં 2 ઘટના ઘટી છે. આ ઇલેક્શન બિડેન માટે અને ડેમોક્રેટિક પાર્ટી માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. જો મિડ ટર્મ હારી જાય તો પછી બિડેન માટે રાજ કરવું મુશ્કેલ પડે. તો કાલ એમણે અલ કાયદાના ચીફને માર્યા અને નાન્સી પેલોસી તાઇવાન ગઈ. એટલે હી વોન્ટ્સ ટુ શો કે હું પણ એક સ્ટ્રોંગમેન છું. અને નાટો અને અમેરિકાનું બિડેનની સૌથી મોટી અચીવમેન્ટ કહેવાય તો નાટો અને અમેરિકા એક સાથે જ રહેશે, અને એની સાથે સાથે સ્વીડન, ફિનલેન્ડ જોડાવાના છે. આ પરિસ્થિતિમાં ચાઇના કોઈ પણ જાતની સેન્કશન એમને પોસાય નહીં. રશિયાની ઇકોનોમી, એમના રૂબલની કિંમત દેખાય છે, પણ યેલ યુનિવર્સિટીના રિપોર્ટમાં 80% કાર્પોસ ઓછું થઈ ગયું છે. જે પણ એમના આર્મ્સ જાય છે એ આર્મ્સ ફરી રિપ્લેસ કરવાની બહુ મુશ્કેલ પરિસ્થિતિ છે. એટલે જયારે કાઉન્ટર ઓફેન્સિવ શરૂ થશે 2 કે 3 મહિનામાં, તો ખેરસોન અને એ પાર્ટ તો લઈ જ જશે યુક્રેન. પણ રશિયાનું 4-5 વર્ષમાં ભવિષ્ય ધૂળું છે. એ બધા ઇકોનોમિસ્ટ, ઇન્ટરનેશનલ રિલેશન એક્સપર્ટ માને છે. એટલે ચાઇના પોતાની ગળું એ કહે કે આ ભલા મુજે માર એવું નહીં કરે. ટેન્શન રહેશે 4-5 મહિના. આપણે માટે એક બહુ મોટી ઓપોર્ચ્યુનિટી છે, કારણ કે એમની જે મોટા ભાગની ફેક્ટરી છે સેમિકન્ડક્ટર કે જે 90% એમની જીડીપી છે અને પીપીપીમાં 9મા નંબરે છે, તો એ જે બધી ફેક્ટરી છે ચાઇનામાં છે. ધીમે ધીમે તાઇવાન સાઉથ એશિયામાં સપોર્ટ એ કરી રહ્યા છે. ઇન્ડિયામાં પણ સેમિકન્ડક્ટર, ટેલિકોમ, એમાં આપણે માટે બહુ ઓપોર્ચ્યુનિટી છે. કારણ કે એક જ કન્ટ્રી એવો છે કે ચાઇના સામે ગમે એવી પરિસ્થિતિમાં પણ ટકી શકે, તો એ સાઉથ ઇસ્ટ એશિયા કે સાઉથ એશિયામાં ઇન્ડિયા છે. અને આપણી એમ્બેસી નથી, પણ આપણા ટ્રેડ સેન્ટર ઘણા વર્ષોથી છે. એ લોકોના પણ કલ્ચર સેન્ટર છે કે જેને આપણે કહી શકીએ. એટલે આપણા સંબંધો ઘણા 90 પછી સુધર્યા છે. એટલે આપણે માટે બહુ સારી તક છે. ચાઇના માટે અવાજ કરવાની તક છે, અવાજ કરશે. પણ બીજું કોઈ બહુ મોટું કતકડું થાય એવું મને દેખાતું નથી. જી બિલકુલ. ઉત્પલજી, નેન્સી પેલોસી જ્યારે તાઇવાન પહોંચ્યા ત્યારે તેમની જાહેર જનતાને, કદાચ લોકોને, બીજા દેશોને પણ એવો મેસેજ આપી દીધો કે આ મુલાકાત માનવ અધિકાર માટે છે, સુરક્ષાને લઈને છે, અર્થવ્યવસ્થાને લઈને છે. તમે જેમ યુક્રેન અને રશિયાની વાત કરી, એવી રીતે જો આપણે વાત કરીએ વર્લ્ડ પાવરની પણ તમે વાત કરી, તો શું આ અર્થવ્યવસ્થાને લઈને વર્લ્ડ પાવર બનવાની વાત છે? કારણ કે બીજી તરફ હમણાં જો જોઈએ રશિયાને, તો રશિયાનું ત્યાં પણ અમેરિકાએ કીધું યુક્રેનને મદદ કરીશું, કરી ન કરી એ પ્રકારની હાલત એની કરી નાખી. હવે તાઇવાનમાં પણ જઈને એવું કહી રહ્યા છે કે અર્થવ્યવસ્થાને લઈને હોય કે સુરક્ષાને લઈને હોય, અમે તમને મદદ કરવા માટે તૈયાર છે. તમારી વાત બિલકુલ સાચી છે. વર્લ્ડ ઇવોલ્વ્સ અરાઉન્ડ ઇકોનોમી, અને માટે અર્થવ્યવસ્થા અત્યારના સંજોગોની અંદર કોઈ પણ ગવર્મેન્ટ અને કોઈ પણ દેશ માટે બહુ જ મહત્વની વસ્તુ બની જાય છે. અને એમાંય જ્યારે યુરોપ અને યુકે અને યુએસએ ની અર્થવ્યવસ્થા જ્યારે ડામાડોળ કન્ડિશનમાં હોય અને 10-10 વર્ષના અનપ્રેસિડેન્ટેડ ઇન્ફ્લેશન ફેસ કરી રહ્યા હોય, ત્યારે આપણા વ્યુઅર્સને આપણે જણાવવું જોઈએ કે અમેરિકાની ઇકોનોમી ઇઝ આર્મામેન્ટ બેઝ ઇકોનોમી, અને માટે એમનું સિવિલ ઇન્ડસ્ટ્રીયલ મિલિટરી કોમ્પ્લેક્સ એ એટલા બધા બિલિયન્સ ઓફ ડોલર્સ અમેરિકાને અને અમેરિકાની ઇકોનોમીને થ્રાઇવિંગ રાખતું હોય છે.
આજે આખું યુરોપ અમેરિકાની આર્મામેન્ટ ઇન્ડસ્ટ્રી ઉપર અમેરિકાએ એમને ડિપેન્ડન્ટ બનાવી દીધું છે વર્ચ્યુઅલી. કારણ કે જો ના જાય તો મિસ્ટર પુટિન વિલ have the entire Europe on the breakfast table and they all are scared, including the earlier the Soviet Union states. માટે they have no other option but to go under the NATO umbrella. And NATO ની પોતાની ઇન્ડસ્ટ્રીયલ કે કોમ્પ્રિહેન્સિવ નેશનલ પાવર કેપેબિલિટી છે જ નહીં. માટે ઇકોનોમિકલી, મિલિટરીલી or politically or politico-militarily they have to be dependent on USA. Similarly ગેસ અને ક્રૂડ ઓઇલ એની માટે પણ ઓલ્ટરનેટ સોર્સિસ અત્યારે યુરોપ ક્રિએટ કરી શકે એમ નથી અને માટે અગેન they have to be dependent on USA. Similarly USA wants to now push the entire Southeast Asia in that kind of a situation કે જેથી again the entire Southeast Asia remains dependent on the on the USA. અને એવી volatile situation સાઉથ ચાઇના સી ને ઇન્ડો પેસિફિક માં ક્રિએટ કરવા માંગે છે થ્રુ તાઇવાન, યુઝિંગ તાઇવાન એઝ એ પ્લોય અને એને આગળ ધરી અને ચાઇનાને they want to push in China into that kind of volatile situation so that China keeps bleeding. And at the same time, American economy, armament based economy, it thrives. And America first concept comes to reality. So તમે જે કહ્યું you have hit the nail on his head. અને માટે અમેરિકા તમે ઇવન જ્યારે પણ તમે in the just 2 months back જ્યારે 2+2 ની મીટિંગ થઈને બીજા બધા આપણા જ્યારે પણ ડિફેન્સ મિનિસ્ટર અને એક્સટર્નલ અફેર્સ મિનિસ્ટર જ્યારે અમેરિકા ગયા ત્યારે what was the આપણને બેટ આપવામાં આવ્યું હતું કે we will give you billions of dollars of aid but you please go away from Russia and Russia's dependence on the military hardware. અમે તમને મિલિટરી હાર્ડવેર આપ્યું. આ કાટસા ને જે બધી વેવર આપી છે that is just a bait to India that you come and we will take care of you and therefore you be dependent on us. So America a વેપારી country છે. There is nothing to get carried away by America. If Nancy Pelosi can land in Taiwan and take on and call the bluff of China, why did Nancy Pelosi or not a single US official landed in Delhi when Galwan took place? And why they did not show solidarity with India? Therefore don't get carried away. India માટે આ બહુ જ મહત્વની પરિસ્થિતિ છે. We don't have to get carried away by America and what Nancy Pelosi has done. This is all a scripted the drama that has taken place. અને માટે હું again and again I am trying to tell you there will never be a situation where Chinese and Americans will fire directly at each other. There will be no war between them. But that does not mean, and mark my words, in another maybe 10 days or 15 days, there will be a situation where Taiwan will be punished by China. There is no doubt in that. Because if China does not do it, China's political credibility or geopolitical credibility is over. And therefore Mr. Xi Jinping, he has to do something. And in this case, there is a secret script written between Mr. Putin and Mr. Xi. Look at how Iran is quick. And the axis that we always used to talk on the Gstv show, that the axis of China, North Korea, then Russia, then Afghanistan, Pakistan, and Iran and Turkey, which is forming up. And that India has to be worried about. And that is, we don't have to jump to the a kind of situation where we start lifting America in our hands. Let us wait and watch, and we should be very very careful when we criticize China. There is no need, because we are not in that kind of a situation where we can confront China at this moment. And at this moment India can only contain China, but it cannot go into confrontation with China. જી કેતનજી આપણે જો વિવાદની વાત કરીએ ઉત્પલજી આપણે રોકવા માંગીએ કેતનજી પણ આપણી સાથે છે. કેતનજી ચીન અને તાઇવાનની જો આપણે વાત કરીએ તો આ વિવાદ વર્ષો જૂનો છે. 1644 થી આપણે જો વાત કરીએ તો ત્યારથી ચીન અને તાઇવાન વચ્ચે વિવાદ ચાલતો આવી રહ્યો છે. પછી આપણે જોઈએ તો જાપાનને પણ કદાચ આ તાઇવાન આપી દેવામાં આવ્યું હતું યુદ્ધ વખતે. આ આખો વિવાદ શું છે? નહીં એવું નથી. આમાં એવું છે કે 1953 કિંગ ડિનાસ્ટી હતી ત્યારે જાપાને કબજો કર્યો હતો. એ પછી એ જે ડિનાસ્ટી ગઈ એ પછી તાઇવાન એની જોડે રહ્યું. અને જે લોકો જે માનતા હોય છે કે તાઇવાન આપણું ફ્રેન્ડ છે અને ચાઇના છે અને રશિયા છે, એક વસ્તુ દરેક જણે મગજમાં રાખવી જોઈએ
કે નેશન ફર્સ્ટ, દરેક કન્ટ્રી પોતાનો ઇન્ટરેસ્ટ જોતો હોય છે. 62ની વોરમાં રશિયાએ કહ્યું હતું ઇન્ડિયા ઇઝ અવર ફ્રેન્ડ પણ ચાઇના ઇઝ અવર બ્રધર. આપણે જે આર્મામેન્ટ્સ આવ્યા છે રશિયાથી, એમાં રશિયાએ કોઈ ચેરિટી નથી કરી. એમાં કરોડો રૂપિયા, અબજો રૂપિયા કહી શકીએ કે એમાં એ બધાને, એટલે જે કહેવાય કે એ બધાને ખબર છે, ડિફેન્સમાં દરેક જણ જાણે છે. એટલે અમેરિકા જે આપે છે આપણને, નાન્સી પેલોસી ઇન્ડિયા આવે એને આવવાની કોઈ જરૂર ન હોય, કારણ કે એનું કોઈ અહીંયા ઇન્ડિયાને તાઇવાન જોડે કોઈ લેવા દેવા નથી. અમેરિકાને હાલના તબક્કે ઇન્ડિયાને વચ્ચે લાવવાની કોઈ જરૂર નથી. અગત્યની વસ્તુ એ છે આપણા માટે કે જ્યારે ચાંકાઈ શેખ જતા રહ્યા, તો ચાંકાઈ શેખ અને નહેરુ બહુ સારા ફ્રેન્ડ હતા. 1939માં જ્યારે નહેરુ ગયા ત્યારે ખૂબ જ સારું સ્વાગત થયું હતું. 42માં ચાંકાઈ શેખ જિન્ના, ગાંધી અને નહેરુને મળ્યા હતા. એ પછી જ્યારે ફોર્મોસા બન્યું, એ ફોર્મોસા યુએનનું 1971 સુધી મેમ્બર હતું. એટલે નિક્સનની જે ટ્રીટી થઈ એ પછી ચાઇના યુએનમાં આવ્યું. તો આમાં સૌથી અગત્યની વસ્તુ એ આપણી હિસ્ટ્રી જેને ખબર ના હોય એના માટે છે કે તાઇવાને ક્યારેય ઇન્ડિયાને સપોર્ટ નથી કર્યું, એમણે મેકમોહન લાઇનને એક્સેપ્ટ નથી કરી, એમણે અરુણાચલ પ્રદેશને સ્ટેટ તરીકે સ્વીકારવા પણ તૈયાર નતા થયા. અને જ્યારે 62 પહેલા નહેરુએ કહ્યું ચાંકાઈ શેખને એને, તો ચાંકાઈ શેખે કહ્યું કે આઈ એમ અ પેટ્રિયોટિક ચાઇનીઝ, વી વિલ નોટ એટેક ચાઇનીઝ મેન. કે ચાઇની પરિસ્થિતિ બહુ સારી નથી, બ્રિટન અને અમેરિકાનો પણ સપોર્ટ, કેનેડીએ ત્યાં સુધી કહ્યું હતું કે તમે લડી લો. તો આમાં પરિસ્થિતિ અત્યારે એ છે કે એમની તાઇવાનની ઇકોનોમિકલી પીપીએમાં નંબર 9 છે. વર્લ્ડની 60% સેમિકન્ડક્ટર ચિપ તાઇવાન બનાવે છે. તો તાઇવાનની સિક્યોરિટી જે કહેવાય કે ઇન્સ્યોરન્સ પોલિસી એ સેમિકન્ડક્ટર ચિપ છે. પણ તાઇવાન વિશ્વને કઈ રીતે અસર કરે છે અર્થવ્યવસ્થાને લઈને જો વાત કરીએ તો? સેમિકન્ડક્ટર ચિપ 60% વર્લ્ડની, એટલે તાઇવાન જે છે એની 2 જ કંપનીઓ છે. એ 2 કંપનીઓ પરનું 60% અને બાકી 20% સાઉથ કોરિયા. એટલે તાઇવાનનું સૌથી વધારે મહત્વ છે સેમિકન્ડક્ટર ચિપ, એડવાન્સ સેમિકન્ડક્ટર ચિપ, કે જે આખી વર્લ્ડનું માર્કેટ તાઇવાન કંટ્રોલ કરે છે. આમાં જે અત્યારની પરિસ્થિતિ છે એમાં હાલના તબક્કે ચાઇના ને, આજે ઉત્પલભાઈએ વાત કરી, એક મને યાદ કરાવે છે, એક ઓટોમન એમ્પાયર હતું, સિકમેન ઓફ ધ યુરોપ, ઈરાન, અફઘાનિસ્તાન, રશિયા, ચાઇના. તો આ જે બધાનો સંભવ મેળો છે એમાં 3 કન્ટ્રીના ઠેકાણા નથી. એક ડિક્લાઇન પર છે અને ચાઇના એસેન્ડન્સ પર છે. તો આવી વસ્તુમાં ચાઇનાની ફોરેન પોલિસી 20 વર્ષની હોય છે. એ લોકો યુરોપિયન યુનિયન કે અમેરિકાને ડિસ્ટર્બ કરવાનો ટ્રાય નહીં કરે. અને આજે કહેવાય ને કે શેડો બોક્સિંગ જેવું, આ અવાજ ચાલ્યા કરશે ત્યાં સુધીમાં ચાઇનામાં 3જી વાર બની જશે, મિડ ટર્મ ઇલેક્શન થઈ જશે. અને બેઝિકલી એક જે તાઇવાનના મનમાં શંકા હતી યુક્રેન વોર પછી કે શું થશે, તો યુરોપિયન યુનિયન પણ કહ્યું છે અને અમેરિકાએ પણ કહ્યું છે કે એટલા માટે આ એક વસ્તુ એક રીતે જરૂરી હતી કે જેનો બીજને પણ ફાયદો છે. એટલે આમાં લોકલ પોલિટિક્સ છે, ઇન્ટરનેશનલ પોલિટિક્સ છે. અને યુક્રેન વોર મને લાગે છે કે આવતા વર્ષ સુધી ખેંચાશે. એ પછી ધીમે ધીમે રશિયાનું જે ઇકોનોમિક ડિક્લાઇન છે એ 3 થી 4 વર્ષમાં, જેવી રીતે 1990માં રશિયા તૂટી ગયું હતું એવી જ પરિસ્થિતિ ફરી 10 વર્ષમાં આવી જશે. એ તમે મારા શબ્દો યાદ રાખો. અને ચાઇના ઉપર આવશે, પણ ચાઇના કોઈ પણ જોખમ રશિયાના જોખમે નહીં લે, કે એવી પરિસ્થિતિ નહીં ઉભી કરે કે જેથી એમને નુકસાન થાય. આપણે ન્યુટ્રલ લેવાની જરૂર છે. તાઇવાને ક્યારે આપણને સપોર્ટ નથી કર્યો. અમેરિકા કદાચ એવો ટ્રાય કરે કે નેન્સી પેલોસીને એક ચિંગારીની જેમ તાઇવાનમાં મૂકી દીધા ને ત્યારબાદ હવે તાઇવાન અને ચીનને વચ્ચે રશિયા અને યુક્રેન જેવું યુદ્ધ ફાટી ના નીકળે, શું લાગી રહ્યું છે? ના થાય, કોઈ સંજોગોમાં નહીં થાય. અચ્છા, 100% લખી રાખો. ઓકે જી બિલકુલ. કેતનજીને, ઉત્પલજી, આપ બંને અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.